અત્યારે આપણે રામભાઈ બાગરપુરા વઘાસી અને બેડવાની વચ્ચે જે છે ત્યાં આગળ છીએ. એમનો આ તબેલો છે. આ બધી એમની ગાયો છે અને ભેંસો છે. અંદાજે આપણે કેટલી છે ટોટલ 70 જેટલા એમની પાસે એનિમલ છે. વધારે પડતી ભેંસો છે અને આ બાજુ બચ્ચા છે, આપ જોઈ શકો છો. ચાલો આપણે એમને અનુભવ પૂછીએ. સિગ્નેટ એનિમલ હેલ્થની પ્રોડક્ટ્સ એ છેલ્લા 3 વર્ષથી વાપરી રહ્યા છે. એમાં અમારું સિગ્મિન વીસી, મોલાસિગ અને સેક્રોએલ 3 પ્રોડક્ટ છે. તો રામભાઈ 3 પ્રોડક્ટ તમે આટલા વર્ષોથી 3 વર્ષથી વાપરી રહ્યા છો, બરાબર છે? તો આપનો અનુભવ કહેશો બધાને. 3 વર્ષથી અમે જે ખવડાવી છે એમાં અમને સારામાં સારું રિઝલ્ટ આવે છે. એક તો જો તમારું ઓલું સેક્રોટ ને બીજું મોલાસિગ એ ખવડાવવાથી અમારા પશુઓ છે ને એકદમ તંદુરસ્ત અને કોઈ જાતની બીમારી ઓછી આવે છે. બરાબર, એ ફરક દેખાય છે. અને મિનરલ જે ખવડાવી છે એમાં અમને બહુ સારામાં સારું રિઝલ્ટ. મિનરલ ખાવાથી એમને જ્યારે વેતરમાં આવે છે ત્યારે તમારા શું અનુભવ છે? વેતરમાં જ્યારે આવે ને ત્યારે અમારી ભેંસ કે ગાય એ કમ્પ્લીટ બરાડા પાડી અને વેતરમાં આવે છે. બરોબર. અને નકર અમુક કેવું થાય છે કે બરાડા ના પાડે એટલે અમને ખ્યાલ ના આવે. પણ આ જે તમારો મિનરલ ખવડાવવાથી કમ્પ્લીટ ખબર પડે કે આ ભાઈ ભેંસ આજે વેતરમાં આવી બરાડા પાડે એટલે અમને ખ્યાલ આવે. અને આપ કેટલા સમયથી આ બધું અમારી પ્રોડક્ટ્સ વાપરી રહ્યા છો? લગભગ 3 વર્ષ થઈ ગયો. 3 વર્ષથી ખવડાવું. 3 વર્ષથી તમે કન્ટિન્યુઅસલી ખવડાવો છો. અને આ દરમિયાન તમે તમારા જે આ માલ છે એમાં કેટલો વધારો કર્યો? પહેલાં શરૂઆત કરી ત્યારે તમારી પાસે કેટલો માલ હતો? લગભગ 14-15 ભેંસો હતી. અત્યારે એમની પાસે 70 જેવા છે. અને દર મહિને એમનો રેગ્યુલર ઓર્ડર અને એમ આપે છે અને એમનો પ્રોડક્ટથી ખુશ છે. એ સિવાય તમને દૂધ વધારામાં અને દૂધની ક્વોલિટીમાં શું ફરક પડ્યો? દૂધમાં કેવું છે કે દૂધ કમ્પ્લીટ જળવાઈ રહે અને એકદમ એસએનએફ ફેટ એસએનએફ કમ્પ્લીટ એક ધારો આવે. બરાબર. આપને બીએમસી છે. બીએમસીમાં અત્યારનો ફેટ અને એસએનએફ શું આવે છે તમારે? અત્યારે મારે ગાય અને ભેંસ બંનેનું મિક્સમાં છે. જી. એટલે 71 થી 72 ફેટ આવે. 71 થી 72 ફેટ. અને એસએનએફ અમારે 97-98 રેન્જમાં રહે છે. તો આ હતા રામભાઈ. તમે તમારું એડ્રેસ અને નંબર કહો. મારું એડ્રેસ છે બેડવા મોગર રોડ, બાદરપુરા, અને કેનાલ ઉપર માધવ ડેરી ફાર્મ. બરોબર. રામભાઈ આહિર. હા.